લાજ દેવીના ત્રિલોકમાં હરે તમને
સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી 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 નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી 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 નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી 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 નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામિનારાયણ ભગવાનની જય. यस्यास्ति वै मङ्गलं नेत्रे मङ्गलदे च दोर्विलसितं नॄणां परं मङ्गलम् वक्त्रं मङ्गलक्रोच्चपादचलितं यस्याखिलं मङ्गलं सोऽयं मङ्गलमूर्तिरासु जगतो नित्यं क्रियान्मङ्गलम् नित्यं क्रियान्मङ्गलम् ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। ॐ श्री हरिकृष्णाय नमो नमः। ॐ श्री घनश्यामाय नमो नमः। स्वामिनारायण। आज तारीख 9/2/2026 विक्रम संवत 2082 तारीख 9 विक्रम संवत 2082 महावदाक्रम सोमवार
આજે શ્રી સ્વામિનારાયણ મંદિર સોખડા વડતાલ તાબાનો એનો પાટોત્સવ અને સાથે સાથે આજે જાનકી જયંતિ પણ છે. વચનામૃત ગરડાંત્ય પ્રકરણનું આપણે પ્રથમ વચનામૃત ગઈકાલે પૂર્ણ કર્યું. આજે ગરડાંત્ય પ્રકરણનું બીજું વચનામૃત શરૂ કરવાનું છે. શું આવ્યું હતું? સાર શું તો આખા વચનામૃતનું ગરડાંત્ય પ્રકરણના પ્રથમ વચનામૃતના મુખ્ય મુદ્દા એ હતા કે વિપરીત દેશકાળમાં ભક્તિને વિઘ્ન ન આવે માટે વૈરાગ્ય અને આત્મનિષ્ઠા છે એ બે સિદ્ધ કરવા. જ્ઞાનના અનુવાળા ભક્તો ભગવાનનો અતિશય મહિમા સમજે છે અને હેતના અનુવાળા ભક્તો છે ભગવાન વિના ક્ષણ માત્ર પણ રહી શકતા નથી. અને બંને અંગવાળા ભક્તો છે ભગવાન અને ભગવાનના ભક્ત માટે પોતાનું સર્વસ્વ સમર્પણ કરે છે. આ મુખ્ય મુદ્દા ગરડા અંત્ય પ્રકરણના પ્રથમ વચનામૃતના હતા. આજે આપણે બીજું વચનામૃત લઈશું. સ્વામિનારાયણ સંવત 1882 ના જ્યેષ્ઠ સુધી છઠને દિવસ સાંજને સમયે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડામાંથી દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરના ફળિયાને વિશે બાજોટ ઉપર વિરાજમાન હતા અને મસ્તક ઉપર શ્યામ છેડાની ધોળી પાગ બાંધી હતી અને શ્વેત ચાદર ઓઢી હતી અને શ્વેત કેસ પહેર્યો હતો અને પાગને વિશે મોગરાના પુષ્પનો તોરો કોશો હતો અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તને સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો જે જગતને નાશવંત દેખે છે અને દેહને મૂકીને ચેતન જુદો થઈ જાય છે તેને પણ દેખે છે તો પણ આ જીવને જગતનું પ્રધાનપણું હૃદયમાંથી મટતું નથી અને પરમેશ્વરને સર્વ પ્રકારે સુખના સિંધુ જાણે છે તો પણ પરમેશ્વરમાં જીવનું ચિત્ત ચોંટતું નથી. તેમ સત્સંગ પણ એના હૃદયમાં મુખ્ય થતો નથી અને ધન સ્ત્રી આદિ વિદેશ સાંસારિક પદાર્થ તેમાંથી પ્રીતિ મળતી નથી. તેનું શું કારણ હશે? પછી મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે જીવના હૃદયમાં વૈરાગ્ય નથી, તેણે કરીને જગતનું પ્રધાનપણું મળતું નથી અને ભગવાનમાં પ્રીતિ થતી નથી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે વૈરાગ્યની ન્યૂનતા છે એ તો વાત સાચી,
પણ અમને તો એમ વાસે છે જેને સત્સંગ થતા થતા જેવું અંગ બંધાઈ જાય છે તેવું ને તેવું જ સદાય રહે છે, પણ તે વિના બીજું થતું નથી. અને સત્સંગે કરીને તે અંગની પુષ્ટિ તો થાય, પણ અંગ તો તેનું તે જ રહે છે. અને જ્યારે જેને જે અંગ બંધાય છે ત્યારે અંગ બંધાતા તેનું ચિત્ત વિભ્રાંત જેવું થઈ જાય છે. જેમ કામી હોય તેનું ચિત્ત કામે કરીને વિભ્રાંત, ચિત્ત ક્રોધે કરીને વિભ્રાંત થાય, અને જેમ લોભી હોય તેનું ચિત્ત લોભે કરી અને વિભ્રાંત થાય, તેમ એનું ચિત્ત અંગ બંધાતા વિભ્રાંત થઈ જાય છે. પછી તે વિભ્રાંતમાં જેવો અંગ બંધાય તેવો અંગ રહે છે. માટે સમજવું હોય તેને પોતાનું જે અંગ હોય તેને વચ્ચે રાખવું જોઈએ. કે જ્યારે કામ ક્રોધાદિકે કરીને પોતાને વિક્ષેપ થતો હોય ત્યારે પોતાના અંગનો વિચાર કરે તો તે કામાદિક ક્ષીણ પડી જાય. જેમ કોઈક ગ્રહસ્થ હોય તેને પોતાની માતા, બહેન અથવા દીકરી અતિ સ્વરૂપવાન હોય તેને જોઈ અને જો ઊંડો ગાંઠ થઈ જાય તો પછી તેની કેવી દાજ થાય. તેવી દાજ જ્યારે સત્સંગ વિના બીજું પદાર્થ પ્રદાન થાય ત્યારે થઈ જોઈએ. અને જ્યારે એવી દાજ અયોગ્ય પદાર્થના સંકલ્પને દેખીને ન થાય તેના હૃદયમાં તો સત્સંગ પણ પ્રધાન ન રહે. અને સર્વે સાધનના ફળરૂપ તો આ સત્સંગ છે. તે શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવ પ્રત્યે એકાદશ સ્કંદમાં કહ્યું છે, જે અષ્ટાંગ યોગ તથા સાંખ્ય વિચાર તથા શાસ્ત્ર પઠન તથા તપ ત્યાગ યોગ યજન અને વ્રતાદિકે કરીને હું તેવો વશ થતો નથી જેવો સત્સંગી કરીને વશ થઉં છું. માટે અમને તો એમ વાસે છે જે પૂર્વ જન્મનો સંસ્કાર હશે તે પણ સત્પુરુષને યોગી કરીને થયો હશે. અને આજ પણ જેને સંસ્કાર થાય છે તે સત્પુરુષને યોગી કરીને થાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સંવત 1882 જેઠ સુધી છઠનો દિવસ. સંધ્યા સમય છે. મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ઠાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરના ફળિયાને વિશે બાજોટ ઉપર વિરાજમાન છે. મસ્તક ઉપર શ્યામ છેડાની ધોળી પાગ બાંધી છે, શ્વેત ચાદર ઓઢેલી છે અને શ્વેત ખેસ ધારણ કર્યો છે. પાગને વિશે મોગરાના પુષ્પનો તોરો વિરાજમાન છે અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેસેલી છે. શ્રીજી મહારાજ અહીંયા પ્રશ્ન પૂછે છે કે જગતને નાશવંત દેખે છે અને દેહને મૂકીને ચેતન જુદો થઈ જાય છે તેને પણ દેખે છે. દેખીએ છીએ કે નહીં? આપણને તો નાશવંત દેખાતું જ નથી. પહેલા આગળની વાત તો પછી જગત નાશવંત તો થવું પડે ને જીવમાંથી. આપણે માટે તો જગત જ સર્વસ્વ છે એટલે વૃત્તિ જગતમાં છે. પહેલા તો જગત નાશવંત દેખાવું જોઈએ. પ્રલય થાય છે, નિત્ય પ્રલય ખબર પડે છે, પણ આપણે શું છે કે આગળ નીકળી જઈએ છીએ. બધું નાશ થાય. હા, કેમ મરવાનું? આપણે મરવાનું છે જ નહીં. ઉમરપટ્ટો લઈને આવ્યા છીએ એટલે શું ઉમરપટ્ટો હોય એને કઈ ચિંતા હોય નહીં ને. એટલે પ્રલય છે, નિત્ય પ્રલય આપણને દેખાય છે. દરરોજ કોઈને કોઈ મરે છે, નથી દેખાતું આપણને. કેટલા યુદ્ધ થાય છે, કેટલી હોનારતો થાય છે,
એમાં કેટલાય દરરોજના દરરોજ મરે છે, પણ આપણને ખડકો થતો નથી. કેમ? આપણું નથી ગયું ને, છે ને? આપણને ક્યારે ખડકો થાય? હા, એટલે આપણે આપણું કોને દેહ ને દેહના સંબંધીને આપણે માન્યા છે. એટલે દેખાય છે, નાશવંત છે, દેખાય છે, પણ આપણને ખડકો નથી થતો. આપણને જરાક ખડકો ક્યારે થાય? કોઈક આપણા સંબંધી જાય ત્યારે ખડકો થાય, બાકી ભલે ને જાય, આવે ને જાય, આપણને ક્યાં પડી નથી, છે ને? એટલે આપણે નાશવંત, આ નાશ થાય છે, નિત્ય પ્રલય થાય છે, દેખાય છે, પણ એ ઇન્દ્રિયો અંતઃકરણ તક સુધી સીમિત રહીએ છે. જીવમાં એ નાશવંત પણ ઉતરતું નથી. જગતને તો ઇન્દ્રિય અંતઃકરણમાં નથી, તો ભગવાનના ભક્તને ઇન્દ્રિય અંતઃકરણ સુધી તો છે કે આ નાશવંત છે. બાકી જગત તો એની મેળે ચાલ્યું જ જાય છે ગાંડાની જેમ, છે ને? એને તો કઈ પડી જ નથી. આત્મા શું છે, દેહ શું છે, કઈ ખબર જ નથી જગતને. આખી જિંદગી નીકળી જાય અને ચિતા ઉપર આવી જાય ત્યાં સુધી એને ખબર પડતી નથી કે દેહ અને આત્મા છે એ જુદા છે. વિચાર કરો, કેવી માયા છે જગતને, કેવો મોહ છે જગતનો. કે દેહ ચિતા ઉપર મૂકી દે તોય એને ખબર ન પડે કે દેહ ને આત્મા જુદા છે. તો મહારાજ આવ્યા, નંદ સંતોને લાવ્યા, સત્સંગ કરાયો, આપણે સત્સંગમાં આવ્યા એટલે આપણને થોડી થોડી ખબર પડે છે કે દેહ અને આત્મા જુદો છે. એ મંદિરમાં પૂરતું, મંદિર પૂરતું દેહ અને આત્મા અલગ થાય છે. પાણીમાં લીલ કેમ હોય? હા, કાંકરી મારે તો શું થાય? થોડી છૂટી પડે, કાંકરી ડૂબી જાય, પછી મંદિરમાં બેસીએ ત્યાં સુધી થોડા જુદા પડીએ દેહ અને આત્માથી. દેહથી આત્માને થોડોક જુદો પાડીએ, પણ જેવા મંદિરનું પગથિયું ઉતરીએ એટલે હતું એવું એવું પાછા દેહરૂપ થઈ જઈએ. આપણું વર્તન દેહરૂપ થઈ જાય પાછું. ખબર કેમ પડે દેહરૂપ થઈ જઈએ છીએ? ચિંતન બધું દેહ ને દેહના સંબંધીનું થવા લાગે, છે ને? અહીંયા બેઠા બેઠા તો થતું હશે, તો ઘરે ગયા પછી તો ક્યાંથી છૂટા થવાય? આ વસ્તુ છોડવું બહુ કઠણ છે. કે મહારાજ કે જગતને નાશવંત દેખે છે, ખાલી જુએ છે, અને દેહને મૂકીને ચેતન જુદો થઈ જાય તેને પણ દેખે છે. કોઈનું મૃત્યુ થાય એટલે ખબર પડે કે આમાંથી પ્રાણ નીકળી ગયા અને કોળિયું પડી ગયું, છે ને? હા, એવું છે ને, ક્ષણમાં દેહ અને આત્માને જુદો કરી નાખ્યો છે. કે કોઈની સાડી વાળી રાખતો નથી કાળ. ભલે ગમે એટલા દેહમાં વળી ગયા હોય, પણ કાળ છે એ છૂટો પાડ્યા વગર રહેતો નથી. જગતને નાશવંત દેખે છે, દેહને મૂકીને ચેતન જુદો થઈ જાય છે તેને પણ દેખે છે, તો પણ આ જીવને જગતનું પ્રધાન પણ હૃદયમાંથી મટતું નથી. ભગવાન સિવાય તો આ કોણ જાણે સારી રીતે? ભગવાન જ જાણે ને. કેમકે એની દ્રષ્ટિ તો દરેકના અંતરમાં જોયા કરે છે રહીને. ભગવાન તો અણુ અણુમાં છે ને વ્યાપ્ય, આપણા અંતરમાં બેઠા છે અને આપણા સંકલ્પની સામે જોયા કરે છે. અખંડ તેની સામે જોયા કરે છે, આપણા સંકલ્પની સામે. આપણે શું કરીએ છીએ આ શરીરમાં રહીને એ બધું જોયા. આત્માની અંદર પરમાત્મા રહેલા છે. આત્મા આટલો સૂક્ષ્મ છે તો પરમાત્માએ આત્માની અંદર પ્રવેશ કરીને એ બધા સંકલ્પ જોયા કરે છે. વચનામૃતમાં કીધું ને મહારાજે કે આપણે જગન્નાથપુરીમાં હતા ત્યારે જગન્નાથજીની મૂર્તિમાંથી પૂજારીનું છળ કપડ ને બધું જોયા કરતા. આપણું છળ કપડ ભગવાન અંદર રહીને જોયા કરે છે. આપણે ગમે એટલું કપડ કરશું પણ ભગવાન પાસે કોઈનું કપડ ચાલવાનું નથી. મારું કે તમારું કોઈનું ચાલવાનું નથી. નિષ્કપટ થવું ને બહુ અઘરું છે. ભગવાન અને ભગવાનના એકાંતિક સંત પાસે નિષ્કપટ થવું બહુ અઘરું છે. જેટલું કપટ રાખશું એટલું બંધન રહેશે. એ બંધનમાંથી છૂટાશે નહીં. ચોખ્ખી વસ્તુ છે.
જેટલા નિષ્કપટ થઈશું એટલા ચોખ્ખા થઈ જઈશું અંતરમાંથી. નિષ્કપટ થઈને પાછું કપટ કરશું તો વધારે ભરાશું પાછા. એકવાર નિષ્કપટ થઈ ગયા પણ પછી પાછું કપટ કરશું જગતમાં જઈને તો પાછી અંદર એ બધું આવવાનું જગતનું. એટલે જીવને જગતનું પ્રધાન પણ હૃદયમાંથી મળતું નથી. પરમેશ્વરને સર્વ પ્રકારે સુખના સિંધુ જાણે છે. જીવને ખબર છે કે સુખ આપનાર કોણ છે. સુખ બધું ક્યાંથી આવ્યું? ભગવાનમાંથી આવ્યું. કોઈ માયા કેવી છે, આપણને ભગવાન ભજવાનો ટાઈમ નથી. આપણને ખબર છે સુખ બધું ભગવાનમાંથી જ આવે છે. દિવ્ય હોય કે માયિક હોય, જે કઈ સુખ હોય બધું ક્યાંથી આવે છે? ભગવાનમાંથી આવે છે. તો આપણને સુખ ક્યાં મનાઈ ગયું છે? સ્ત્રીમાં, છોકરામાં, સંબંધીમાં, સોનામાં, હીરામાં, ઝવેરાતમાં, હા, જે વિદેશ હોય એને ડોલરમાં અને પાઉન્ડમાં સુખ મનાય. જેને જે હોય જ્યાં હોય એ પ્રમાણે સુખ બધાને ક્યાં મનાઈ ગયું. દેનારા પોતે પ્રગટ મળ્યા છે સુખના, તોય જીવનું કે તેમાં ચોંટતું નથી. વિચાર કરો, આનાથી મોટી માયા તો કઈ હોય જીવ માટે? આપણને ખબર છે કે બધું એમાંથી જ આવ્યું, તોય જીવ એમાં ચોંટતો નથી. મૂર્તિમાં ઓલા માયિક પદાર્થમાં ચોંટે છે. પ્રશ્ન બહુ મહત્વનો છે. મહારાજે પૂછ્યું તો કોઈને આ પ્રશ્ન થયો નહીં. મહારાજ પોતે પ્રશ્ન પૂછો કે જીવને તો આ પ્રશ્ન થવાનો જ નથી, કેમ કે આ જીવ માયાનો જ છે. જીવ માયાનો જ છે ને અનાદિકાળથી માયામાં જ પડેલો છે, માયામાં જ આવડે છે. એટલે જીવને તો ક્યારેય આ પ્રશ્ન થવાનો જ નથી. એટલે મહારાજે પ્રશ્ન કર્યો. વિચાર, ભગવાન સિવાય કોને ઉદ્ભવે આ પ્રશ્ન? જે બધું જાણતા હોય, સર્વ અંતર્યામી હોય, એને જ આ પ્રશ્ન પૂછે. ખાલી પ્રશ્નનો વિચાર કરીએ તો કોઈ મહારાજનું સર્વોપરી પણ જણાય જાય. વિચાર કરો, કોઈ જગતના જીવ જાણી નથી શકતા મહારાજને સર્વોપરી કે આવો પ્રશ્ન ઉદ્ભવે ક્યાંથી? માયામાં પડેલા જીવ એટલું એ સમજી નથી શકતા કે આવા પ્રશ્ન ઉઠવા જગરા છે જીવ માટે, છે ને? કોઈ પ્રશ્ન થાય છે કઈ થતા જ નથી પ્રશ્ન. આ જગત ચાલ્યું જાય છે, ચાલ્યું જાય છે. જય સ્વામિનારાયણ. ચાલો આપણે એમ વહેતા જઈએ છીએ, કોઈ પ્રશ્ન આપણને થતા નથી. છે ને? તમે એકલા અંદર કામ ક્રોધાથી પેટતા હોય તોય આપણને પ્રશ્ન ન થાય. વિચાર કરો. મહારાજનો આ ખાલી એક પ્રશ્ન વિચારે ને તો એમ થાય કે આ સર્વોપરી ભગવાન સિવાય આવો પ્રશ્ન કોઈને ઉદ્ભવે નહીં. તો પણ પરમેશ્વરને સર્વ પ્રકારે સુખના સિંધુ જાણે છે, તો પણ પરમેશ્વરમાં જીવનું ચિત્ત ચોંટતું નથી. તેમ સત્સંગ પણ એના હૃદયમાં મુખ્ય થતો નથી. આમાં ખોટું હોય તો પાછું ભગવાને જે કાંઈ લખ્યું એમાં લેશ માત્ર ખોટું હોય ભગવાનને પાછું આપી દેવાનું. મહારાજ આ તમે ખોટું કીધું, બરાબર ને? તો એ પ્રગટ જ છે મહારાજ, એને આપી દેવાનું કે મહારાજને કહેવાનું આ ખોટું છે, એટલે તમને સાચું બતાવશે. એવો મહારાજ કે સત્સંગ પણ એના હૃદયમાં મુખ્ય થતો નથી. અને ધન, સ્ત્રી આદિ જે સાંસારિક પદાર્થ તેમાંથી પ્રીતિ મળતી નથી. તેનું શું કારણ હશે? મૂળમાં ઘા કર્યો છે મહારાજે. મહારાજે મૂળની અંદર ઘા કર્યો છે સિંધુ. એનું કારણ શું હશે? મુક્તાનંદ સ્વામીએ એનો પ્રત્યુત્તર આપ્યો કે જીવના હૃદયમાં વૈરાગ્ય નથી, તેણે કરીને જગતનું પ્રધાન પણ મળતું નથી. જવાબ કઈ ખોટો નથી, જવાબ સાચો જ છે મુક્તાનંદ સ્વામીનો. વૈરાગ્ય શું કીધું શિક્ષાપત્રીમાં? વૈરાગ્યનું નિયમ પૈકી શ્રી કૃષ્ણેતર વસ્તુ શું? શ્રી કૃષ્ણ ભગવાન સિવાય અન્ય પદાર્થમાં પ્રીતિ નહીં, તેને વૈરાગ્ય જાણો. 103 શ્લોકો મહારાજે વાત કરી કે
ભગવાન વિના અન્ય પદાર્થમાં પ્રીતિ નહીં, એ વૈરાગ્ય છે. કે જીવને વૈરાગ્ય નથી એટલે પ્રધાન પણ મળતું નથી અને ભગવાનમાં પ્રીતિ થતી નથી. કેમ કે બીજી એટલી બધી જગ્યાએ પ્રીતિ કરી રાખી છે તો ભગવાનમાં ક્યાંથી થાય? આપણે અંદર જગ્યા જ નથી રહેવાતી દીધી પ્રીતિ, ભગવાન સાથે પ્રીતિ કરવાની જગ્યા જ રહેવા નથી દીધી. એટલા બધા સંબંધો બાંધી દીધા, એટલો બધો વ્યવહાર મોટો કરી દીધો, આપણી પ્રીતિ બધી વેચાઈ ગઈ. સૌથી પહેલી દેહમાં, અને ત્યાર પછી દેહના સંબંધીમાં, ત્યાર પછી માહિક પદાર્થોમાં. તો કેટલી જગ્યાએ વેચાયેલી છે પ્રીતિ. 12 કોષ અલગ અલગ વહેતા હોય તો એનું પાણીમાં જોર હોય? 12 કોષને એક સાથે ભેગા કરે તો એમ જ્યારે વૃત્તિઓને સંકેલી બધી જ જગ્યાએથી, દેહમાંથી, દેહના સંબંધીમાંથી અને આ જે કાંઈ પ્રકૃતિથી લઈ અને તૃણ પર્યંત યત કિંચિત પદાર્થ માત્ર છે એ બધામાંથી સંકેલી અને જ્યારે ભગવાનની મૂર્તિમાં પ્રીતિ થશે ત્યારે એ પ્રીતિ કેવી થશે? સચ્ચિદાનંદ સ્વામી જેવી થશે, ગોપીઓ જેવી થશે, જીવવા લાડુવા જેવી થશે, દાદા ખાતર જેવી થશે. ત્યારે થશે, એ વિના થશે નહીં. પણ સંકેલો કરવો એ અઘરું છે ને. સંકેલો કરવો બહુ કઠણ છે. એટલી બધી વૃત્તિ સંકેલેલી એ પણ ધીરે ધીરે કરીએ તો થઈ જાય એવું નથી. કે ન થાય એવું કઈ નથી. ન થાય એવું સચ્ચિદાનંદ સ્વામીને ન થવી જોઈએ, ન થાય એવું હોય તો જીવવા લાડુવાને ન થવી જોઈએ, મીરાબાઈને ન થવું જોઈએ, નરસિંહ મહેતાને ન થવું જોઈએ. એના બધાને કેમ થઈ ગયું? અશક્ય તો નથી જ કોઈ વસ્તુ, છે શક્ય. પણ ખાટલે કોટ શું છે? આપણે એમાંથી પ્રીતિ તોડવી નથી, દેહના સંબંધીમાંથી તોડવી નથી. નહીં કરી દઈએ પાછા, બરાબર નહીં? હેત તોડવું નથી, એમાં હેત રાખીને જેટલું હેત ભગવાનમાં થાય એટલું કરવું છે. દેહમાં હેત રાખવું છે, દેહના સંબંધીમાં હેત રાખવું છે, માહિક પદાર્થમાં હેત રાખવું છે, બધામાં રાખીએ અને ભગવાનમાં જેટલું થાય એટલું કરવું છે આપણે. પણ ઓલું તોડીને કરવું નથી. ઓલામાંથી તોડીને કરવું નથી. તો એમ થાય કે તો સાધુ જ બની જવું જોઈએ. પણ પર્વતભાઈ કે સાધુ હતા, દાદા ખાતર ભીણાભાઈ, સુરા ખાતર અલૈયા ખાતર આપણે સાધુ હતા, ગ્રસ્ત જ હતા ને. તો એ પ્રીતિ ક્યાં હતી? ભગવાનમાં હતી ને. કરવું કઠણ નથી. જગતમાંથી આસક્તિ તોડી નાખવાની અને મૂર્તિમાં આસક્તિ કરી નાખવાની. વ્યવહાર કરવો, ભગવાનના વચને કરવો. મહારાજે કીધું પ્રથમ 18મું વચન આપણે વ્યવહાર છે એ ભગવાનના વચને રાખવું. પણ વ્યવહાર શું છે? આપણે પોતાનો માનીને રાખીએ છીએ, બરાબર? એ ત્યાં છે. બધો જ વ્યવહાર પોતાનો માનીને કરીએ છીએ. જગતમાં જે કાંઈ ક્રિયા કરીએ છીએ હું કરું છું એમ જ થાય છે. ભગવાન કરે એવું કોઈ દિવસ મારા મારે ભગવાન ક્રિયા કરે છે એવું ક્યારે અનુભૂતિ થાય? હું જમું છું મારી સાથે ભગવાન જમે છે એ અનુભૂતિ થાય છે કોઈ દિવસ? કે મારા દ્વારા જે કઈ ક્રિયા થાય છે ભગવાન કરે છે એવું ક્યારે થાય નથી? તો હું કરું છું એમ જ થાય છે ને. બધું હુંમાંથી જ ઉદ્ભવે છે. પરમેશ્વર તો પહેલું પૂછશે, કોઈનું સુખ દુઃખ પૂછું તો ભગવાન પાસે જઈશું. પરમેશ્વર તો પહેલું પૂછશે, કોઈનું સુખ દુઃખ પૂછું તો, દર્દ ભરેલી દુનિયામાં કોઈનું આંસુ લૂછું તો. પછી શું થશે? ત્યારે કેંગે ફેંફે થશે, હે શું આવું થશે. ત્યારે શું કે ત્યારે કબૂતરનું હો ચકલીનું ચૂ માનવ કહેશે હું જ કરું જાય જિંદગીમાં. ત્યારે એવું થશે.
વચ્ચે લઈ લઈએ. એક માણસ મરીને નરકમાં ગયો, કર્મ એવા કર્યા હશે એટલે ક્યાં જાય? યમરાજાની પાસે ગયો. તો યમરાજાને એને કીધું કે મારી બીજી કોઈ ઈચ્છા નથી, પણ તમે એક કામ કરો, મને ખાલી 1 મિનિટ માટે ભગવાન સાથે મુલાકાત કરાવી દો. શું કીધું? કર્મ તો એવા જોઈએ ને મુલાકાત કરી શકે એવા, એટલે કે મને 1 મિનિટ માટે. યમરાજા કે એ તો શક્ય જ નથી, ભગવાનને મળવું એમ કઈ થોડી હોય, કર્મ કર્યા વગર થોડી મળે છે ભગવાનને. એટલે કે મારે ખાલી 1 મિનિટ માટે ભગવાન સાથે મુલાકાત કરાવી છે, શક્ય જ નથી. અહીંયા કોઈ કાયદો જ નથી કે ભગવાનને એમ કઈ ન મળી શકાય. તો કેમ ન મળી શકાય? મારે તો તમે મળવું જ છે ભગવાનને, એટલે ત્યાં કોઈ ન જઈ શકે. એટલે તમે તો જાઓ છો યમરાજાને કે ભગવાન પાસે, શંકર પાસે, તમારે જવું હોય ત્યારે જાઓ છો. તમે જાઓ તો તમારી પાસે પાછળ આવી જઈશ. તમારે 1 મિનિટ ભગવાનને મળવું છે, ગમે એમ કરો. જીદે ચડ્યો તો યમરાજા કે કાંઈ વાંધો નહીં, ચાલતો. એટલે યમરાજા એનું વાહન કઢાવ્યું. શું વાહન છે યમરાજાનું? પાડો. કે બેસ પાડા ઉપર, અને એને પાછળ બેસાડ્યો. ધર્મરાજા આગળ અને આ પાછળ બેઠો. એટલે પહોંચ્યા ભગવાનના દરવાજે, વૈકુંઠ લોકમાં, વિષ્ણુ ભગવાન પાસે. એટલે દરવાણીએ જોયું કે યમરાજાને તો નમસ્કાર કર્યા. ધર્મરાજાને કે આ કોને લઈ આવ્યા તમે? આનો પ્રવેશ અહીંયા થાય નહીં કોઈ રીતે. કે થાય કેમ નહીં? બધું થાય કે અમે તો પૃથ્વી ઉપર બધું જોયું છે, સેટિંગ બધું થાય જ છે ત્યાં, છે ને? અહીંયા બધું સેટિંગ થાય છે, ગમે એમ છૂટી જવાય. અમે તો ત્યાં પૃથ્વી લોકમાં જોયું જ છે આ બધું સેટિંગ. તમે કંઈક સેટિંગ કરો કે ગમે એમ કરીને મેળ પડી જાય ને દર્શન થઈ જાય. ઓલા ધરવાણી તો કોઈ રીતે માને ના માને. દેકારો કરી મૂક્યો આણે તો, અને દેકારામાં વિષ્ણુ ભગવાન જાગ્યા. એની ઊંઘ ઉડી ગઈ અને ત્યાં આવ્યા દરવાજે. એટલે આ બધી ચર્ચા થતી હતી. એટલે કીધું કે આવા જે વાંધો નહીં અંદર. એટલે આવ્યા ધર્મરાજાને આવી ભગવાન પાસે. એટલે પછી એને શરૂ કરી કે છે બોલાય ભગવાનને જે કઈ પૂછવું તો કે તમે કે જ્યારે જ્યારે અધર્મ થાય ત્યારે એમ કીધું કે હું જન્મ ધારણ કરું છું. સંભવવાની યુગે તમે કીધેલું કે નહીં કે આટલો અત્યાચાર થાય છે, અનાચાર થાય છે આ જગતમાં, આટલી બધી આટલો હળાહળ કળિયુગ છે તોય તમે આવતા નથી. એનું કારણ શું? ભગવાન તો કઈ બોલતા નથી, ખાલી આ બધું બોલ્યા કરે છે કે ચાલો તમારી પાસે ટાઈમ નથી આવવાનો તો કાંઈ નહીં, તમારા એકાંતિક સદપુરુષને મોકલો કે જેથી કરીને અધર્મનો ઉચ્છેદ કરે. ત્યાં એવા સદપુરુષને મોકલો કે અધર્મનો ઉચ્છેદ કરે. આવો હળાહળ કળિયુગ જોવાય કેવી રીતે આપણાથી? બહુ કેસેટ ચડાવી ન કહેવાનું બધું કીધું ભગવાન કાંઈ બોલ્યા નહીં. પછી છેલ્લે ખાલી ભગવાન એક વાક્ય બોલ્યા કે તમે કોકને મોકલો એમ કે એવા સત્પુરુષને કે આ ધર્મનો ઉચ્છેદ કરી શકે. એટલે ભગવાને શું કીધું? ખાલી એક જ વાક્યમાં કીધું તને એટલા માટે જ મેં મોકલ્યો. શું કીધું? હા, આ જો આપણે બધા ઉપર પોતે લઈએ તો ખબર પડે તો દુનિયામાં ક્યાંય અધર્મ થાય? દરેક વ્યક્તિ પોતાના માટે જ એમ સમજે કે મને એટલા માટે જ મોકલ્યો છે તો અધર્મ શક્ય જ નથી. ભગવાને શું કીધું? તને એટલા માટે જ, આપણને એટલા માટે મોકલ્યા છે. પણ આપણે શું કરીએ છીએ? બીજાના માટે દોડીએ છીએ. આપણી કોઈ જવાબદારી નથી આ સમાજ પ્રત્યેની. આપણી કોઈ જવાબદારી નથી સમાજ પ્રત્યેની. સમાજ બધું કરે, સરકાર બધું કરે, નીતિ નિયમ સરકાર કરે, દંડ સરકાર આપે. સરકારનું કામ છે દરેક વ્યક્તિનું પોતાનું કાર્ય. આ સમાજને સારો રાખવો કે ખરાબ કરવો એ કોનું કાર્ય છે? દરેક વ્યક્તિનું પોતાનું કાર્ય છે ને કે નથી? આપણને બીજા જ ખરાબ દેખાય છે, સમજ્યા? પણ પોતાના અંતરમાં આપણે
કે હું કેટલો ખરાબ છું, કે હું સમાજ માટે કેટલો નડતર છું, એવું ક્યારેય જોતા નથી. અને આપણી દ્રષ્ટિએ સમાજ ખરાબ છે, સમાજ બગડી ગયો છે, લોકો બગડી ગયા છે. આપણે એ જ દ્રષ્ટિ કેળવી છે. દરેક વ્યક્તિની વાત થાય છે, એક નહીં. પણ આ જો ખબર પડી જાય કે મારી જવાબદારી ભગવાને મને શેની માટે મોકલ્યો છે, તો પછી સમાજમાં કઈ તકલીફ રહે? કઈ ના. આપણને બધું સારું ગમે છે, પણ સારું કરતા નથી. ગમે છે બધું, પણ આપણે કરતા નથી. શિક્ષાપત્રી પ્રમાણે વર્તવાનું કીધું, આપણે પૂરા એ વર્તી શકતા નથી. છે ને? એટલું એ સમજણમાં આવી જાય તો કામ થઈ જાય. એટલે મહારાજનો પ્રશ્ન છે, હજી તો પ્રશ્નની ચર્ચા થઈ છે, જવાબ તો હજી આગળ આવશે. હજી તો પ્રશ્ન માટે આપણે ઉલજીએ છીએ કે આવું છે. આપણે જો પોતાનું કર્તવ્ય સમજીને બધું કરીએ તો સમાજમાં આપણી દ્રષ્ટિએ કોઈ ખરાબ છે જ નહીં. હકીકતે આપણે સારા તો જજ સારું. યુધિષ્ઠિરને કોઈ ભગવાને કીધું દુર્યોધનને કે આ દુષ્ટ વ્યક્તિ શોધી આવતો, આખા જગતમાં આંટો મારી અને દુષ્ટ વ્યક્તિ શોધી આવ. દુર્યોધન આંટો માર્યો કે કોઈ સારા વ્યક્તિ છે જ નહીં. શું કીધું? પોતે જેવું હોય એવું પ્રતિબિંબ દેખાય ને જગતનો. અને યુધિષ્ઠિરને કીધું કે તમે કોઈ એવા વ્યક્તિ શોધી આવો. યુધિષ્ઠિરે શું કીધું? મારા સિવાય કોઈ દુષ્ટ છે જ નહીં જગતમાં. છે ને? આવું દ્રષ્ટિ જોવાનો એ છે. વિશેષ આપણે આવતીકાલે બેસીશું. સહજાનંદ સ્વામી મહારાજ શ્રી પટેલ શ્રી રામ સર્વદેવ આદવાક્યેશ્વરં કાંતં કારણસ્તિ સ્વામિનારાયણ નીલકંઠં ભજે સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ